એક સરસ મજાની વાત કરું. 1990-91માં હું ખેડા ખાતે એસટીટી કોલેજમાં બીએડ કરતો હતો. તે અરસામાં અમારા એક વિષયના પ્રોફેસર પરીખ સાહેબ મને એકવાર એની રૂમમાં બોલાવ્યો અને મને કહ્યું કે મુકેશ, તને એક વાત કરું કે આપણી કોલેજમાં 100 વિદ્યાર્થીઓ છે, તેમાંથી તને એકને જ હું તુકારો કરીને બોલાવું છું. તે કદાચ તારા ધ્યાનમાં હશે કે નહીં, અને કદાચ તને ગમતું પણ નહીં હોય, પણ મારું એવું માનવું છે કે તુકારામાં જે આત્મીયતા છે તે બીજામાં કશામાં નથી. એટલે મેં કહ્યું કે સાહેબ, મને ખ્યાલ છે કે તમે મને ખૂબ પ્રેમ કરો છો અને હું પણ તમને ચાહું છું. અમારા પ્રોફેસરના જે કે બીજા પ્રોફેસરો છે તે કરતાં તમે મને અલગથી તુકારો કરીને બોલાવો છો તે મારી જાણમાં છે. ત્યારે મેં બીજી વાત કરી કે સાસુ વહુમાં પણ આ જ વાત છે. સાસુ વહુને માનથી બોલાવે ત્યાં સાસુ વહુના સંબંધો રહે છે, પણ સાસુ વહુને બેટીની જેમ તુકારો કરીને બોલાવે તો ત્યાં મા બેટીના સંબંધો જળવાતા મેં જોયા છે. એટલે તુકારામાં જે આત્મીયતા છે એ બીજા કશામાં નથી તે મને ખ્યાલ છે. એટલે જ તો હું વર્ષોથી મને કોઈ મૂકો કહીને બોલાવે તો મને ખૂબ ગમે. મૂકા ભાઈ કે મૂકા કાકા કે મને ખૂબ ગમે. એટલે તો હું ફેસબુકમાં સોશિયલ મીડિયામાં પણ મારી વાત મૂકાને કહીને જ સંબોધું છું, જેથી કરીને બીજા કોઈને ખોટું લાગે નહીં.